friends, welcome back once again. I'm your host Darshan and welcome to my kitchen, that is Darshan's kitchen. ફ્રેન્ડ્સ આજે આપણે ખૂબ જ સિમ્પલ રેસીપી લઈને આવ્યા છે. સિમ્પલ છે પણ ટેસ્ટી છે. તો આજની આપણી રેસીપી છે આલુ ભીંડી. ભીંડા બટેકાનું શાક. આપણે હોમ સ્ટાઇલ જ છે, ઘરે બનાવેલું જ છે, પણ આપણે ઘણી ટ્રિક્સ અને ટિપ્સ એમાં જોઈશું. અને ખાસ આ રેસીપી હું આજે લઈને આવ્યો છું કારણ કે એક ટિફિન માટે છે. આપણે બહાર જતા હોઈએ, છોકરાઓ સ્કૂલે જતા હોઈએ ત્યારે તમે આ રેસીપી આપી શકો છો કારણ કે ઓછા તેલમાંથી છે, રસા વગરની છે. તો અને ઓબ્વિયસલી નો ઓનિયન નો ગાર્લિક છે. તો ચાલો રેસીપી જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણી આલુ ભીંડી બનાવવા માટે ઓબ્વિયસલી આપણે ભીંડી જોશે અને બટેકા જોશે. તો અગેન પ્રપોર્શન તમારી ઉપર છે. તમને કદાચ બટેકા વધુ ભાવતા હોય તો તમે થોડા વધુ તમારે રીતે એડજસ્ટ કરી શકો છો, એમાં કોઈ ઇશ્યુ નથી. ખાલી ભીંડી લ્યો ત્યારે ધ્યાન રાખજો કે ઘણીવાર બહુ મોટી મોટી ઓલી ભીંડી હોય છે, એ ટેસ્ટમાં ઓકેશ હોય છે. જે નાની અને કૂણી હોય છે એનો ખરેખર ટેસ્ટ સારો આવે છે. તો આવી રીતે તમે ભીંડી લીધેલી છે અને એકદમ ધોઈ અને ડ્રાય કરેલી છે. એ મેક શ્યોર તમે ખાસ કરજો, ધોઈને એકદમ ડ્રાય કરવું તો ખૂબ મહત્વનું છે. હવે આપણે કાપી લઈશું. તો ઓબ્વિયસલી મોસ્ટલી તો ખ્યાલ જ હશે કે આપણે ઉપર જે ટોપ છે એ કટ કરવાનો હોય છે. અને એકચ્યુઅલી આ નાનો ભાગ છે એકચ્યુઅલી ભીંડી જ છે. કદાચ નો કાપો તો બી ચાલશે હોટલ્સ ને રેસ્ટોરન્ટમાં, કારણ કે એનો શેપ માટે પ્રોપર શેપ આવે એવું રાખતા હોય છે એટલે આ કાપે છે. તો ઇફ યુ વિશ તમે આ કાપી શકો છો. ઇફ યુ ડોન્ટ વોન્ટ તમે આ આખું રાખી શકો છો. તો હવે આપણે આ સાઇઝના જો આટલા ઝીણા હું કરી દઈશ. આ હું તમને એક્ઝામ્પલ બતાવવા માટે હું કરું છું. હું એક સાથે જ પછી બધું કરી લઈશ. ઓકે, તો આપણે આ રીતના બાકીના બી ભીંડી આપણી કાપી લઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો આવી રીતે મેં આપણે ભીંડો બી કાપી લીધેલો છે અને સાથે સાથે બટેકા બી કાપી લીધેલા છે. ઓલમોસ્ટ જો સાઇઝ બંનેની સરખી હોય એવી રીતનું આપણે કર્યું છે. તો તમે કરી લેજો. ઇન કેસ તમને બટેકા ન નાખવા હોય આમાં તો તમે ખાલી ભીંડાનું બી કરી શકો છો. મેં નાખ્યા છે બટેકા, તમે અવોઇડ કરી શકો છો. પેન લીધેલું છે, નોનસ્ટિક પેન મેં લીધેલું છે અને એમાં થોડું તેલ એડ કર્યું છે, લગભગ 3 સ્પૂન જેટલું. અને અહીંયા આપણે અગેન તમને દેખાડી દઉં કે જો આપણા ભીંડા કાપેલા છે, આ બટેકા છે, બંને કાચા છે અને થોડા ટમેટા છે. આના સીડ મેં કાઢી નાખ્યા છે. તો એ પછી આગળ જોઈશું. તો સૌથી પહેલાં આપણે બટેકા છે એને ફ્રાય કરીશું. આપણે બટેકા કાચા છે તો આપણે એને શેલો ફ્રાય કરવાના છે. તો તેલ જેવું ગરમ થશે, હું અત્યારે ખાલી શેલો ફ્રાય જ કરું છું. મિત્રો ગરમ થઈ ગયું છે. હવે સૌથી પહેલાં હું એમાં બટેકા એડ કરી દઉં છું. અગેન લાઈક આઈ સેડ કે તમારે જો બટેકા ના ખાવા હોય તો તમે અવોઇડ કરી શકો છો આ પ્રોસેસ. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર બટેકાને કરીશું કુક. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણા બટેકા ફ્રાય થાય છે ધીમે ધીમે. ઓલમોસ્ટ હાફ તો થઈ જ ગયા છે અત્યારે. અને કોન્સ્ટન્ટ તમે ચલાવતા રહેજો થોડી વારે, જેથી બધી સાઈડથી સરખો કલર આવે. તો ફ્રેન્ડ્સ, આપણા હવે બટેકા ઓલમોસ્ટ થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. સ્ટ્રેન કરીને આપણે બધું આવી રીતના કાઢી લઈશું જો, એટલે બધું તેલ નીકળી જાય. સો ફ્રેન્ડ્સ, આપણા બધા આલુ હતા એ કુક થઈ ગયા છે, એ કાઢી લીધેલા છે. હવે આપણે ભીંડી એડ કરીશું એમાં. ભીંડીને આપણે શેલો ફ્રાય કરીશું. અને ફ્રેન્ડ્સ, એક વસ્તુનું ધ્યાન રાખજો કે ઓવર મિક્સ ના થાય. જેટલું તમે ઓવર મિક્સ કરશો એટલી બધી ચીકાશ છૂટે છે, એટલે એ તમે ખાસ ધ્યાન રાખજો. તો આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે ભીંડી કરવાની, સ્લો ફ્લેમ ઉપર નહીં. તો એ તમે ધ્યાન રાખજો. 3-4 મિનિટ જેવું મેં ખુલ્લું આવી રીતે ઉપર જ કૂક કર્યું છે. હવે હું થોડું ઢાંકી દઈશ કે આપણી ભીંડી થોડી અંદરથી ચડી જાય. આ આપણે ઓવર નથી કરવાનું. બહુ તમે પહેલેથી જ ઢાંકી દેશો તો ભીંડી ચીકણી થઈ જશે. તો હું થોડું 1 થી 2 મિનિટ જેવું આવી રીતના ઢાંકીને કૂક કરીશ, જેથી અંદરથી બી કૂક થઈ જાય. હવે મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધેલી છે અને ભીંડી આપણી ઓલમોસ્ટ કૂક થવા આવી છે. હવે એકચ્યુઅલી હું મસાલા એડ કરીશ આમાં. તો સૌથી પહેલાં આપણે હળદર, ત્યારબાદ મરચું. આ મોસ્ટલી આપણે હોમ સ્ટાઇલ જ કરીએ છીએ, તો હું બહુ ઝાઝું કંઈ એવું એક્સ્ટ્રીમ વસ્તુ કોઈ નાખતો નથી. પંજાબી મસાલા દેવું. અને 1 સ્પૂન ધાણા જીરું. અને આ મારી પાસે આખું જે ધાણા હોય એનો થોડો પાવડર છે, એ હું તમને નાખું છું, જેથી થોડો મસાલેદાર થાય. થોડો એ નાખ્યો.
હવે ફ્રેન્ડ સોલ્ટ એડ કરી દીધેલું છે મેં. અને એક આ ભીંડાનું શાક હોય તો ખટાશ ખૂબ મહત્ત્વની છે એમાં, તો હું થોડો આમચૂર પાવડર એડ કરું છું. તમે આમચૂર અથવા ચાટ મસાલો બી એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ સાથે સાથે જો આમાં જો આપણા બટેકા પહેલાં કૂક કરેલા હતા એ એડ કર્યા, અને ટમેટાના જે પીસીસ હતા એ બી. ટમેટાના લાઈક એ સેડ કે એમાંથી જે બી હોય એ મેં કાઢી દીધેલા છે. હવે બસ આપણે મિક્સ કરી દઈશું અને ફ્લેમ પાછી થોડી મીડિયમ કરી નાખીશું. તો આપ જોઈ શકો છો કે ભીંડાનો કલર બી જળવાયેલો છે, એવો કાળો કાળો નથી થઈ ગયો. તે જ આમાં કોથમીર એડ કરીશ. તો ફ્રેન્ડ્સ અગેન તમને જો દેખાડું, હું આવી રીતના કોથમરી ડબ્બામાં જ રાખું છું આવી રીતે. તો આની રેસીપી બી કરેલી છે કે કોથમરી કેવી રીતે પ્રિઝર્વ કરવી, એકદમ ધોયેલી, ડ્રાય કરેલી, કાપેલી. એટલે તમે જો આવી રીતે સીધી આપણે નાખવાની રહીએ છીએ આમાં. તો આવી રીતે તમને જો કરેલી હશે તો તમને એકની જગ્યાએ તમે 2 મુઠ્ઠી નાખશો. અને કોથમરી ઓબ્વિયસલી હેલ્ધી જ હોય છે, તો એ ખાસ આપણે ટીપની જે રેસીપી જે છે એ તમે ખાસ વિડીયો જોજો. હવે દેખાય છે કે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે આપણું શાક. તો હું બસ ફાઇનલ ટચ માટે ફ્રેન્ડ્સ એકદમ ચપટી ગરમ મસાલો, ચપટી, એ ખાલી આપણે લાસ્ટમાં હું એડ કરીશ. ચપટી જાજો નહીં, ખાલી બસ થોડી સુગંધ આવે એટલું. અને બસ લાઇટ મિક્સ કરી અને આપણી સબ્જી રેડી છે. એકદમ મસ્ત કૂક થઈ ગઈ છે, જરાય એનો કલર બી એવો કાળો નથી થઈ ગયો અને પરફેક્ટલી કૂક છે. અને બસ ઇફ યુ વિશ ફ્રેન્ડ્સ લાસ્ટમાં તમે આમાં થોડું ટિન્ટ, મેં જો કે આમચૂર એડ કર્યો જ છે, પણ તમે લીંબુ બી થોડું વીંચવી શકો છો લાસ્ટમાં. તો એકદમ ટેમ્પટિંગ આપણું હોમ સ્ટાઇલ આલુ ભીંડી હવે સર્વ કરીએ. તો મિત્રો આપણું તમે જોઈ શકો છો એકદમ મસ્ત આલુ ભીંડી રેડી છે. સો ફ્રેન્ડ્સ તમને કેવી લાગી રેસીપી ખાસ મને કમેન્ટ કરીને જણાવજો. અને આપણે એકચ્યુઅલી ભીંડીની બીજી રેસીપી છે, હું હજી ફ્યુચરમાં બી ઘણી બધી આવી જ ભીંડી રિલેટેડ આપણે અલગ અલગ રેસીપી લાવીશું. તો ખાસ મિત્રો આપણા બાળકોને તમે આ રેસીપી ટિફિનમાં આપજો, તમે ઘરે સાઇડ ડિશ તરીકે અથવા મેઇન કોર્સ તરીકે જમજો, અને ખાસ અમને જણાવજો કેવી રેસીપી બની. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. ગુડ બાય.